નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RIJADEJA.com વેબસાઇટના એજ્યુકેશનલ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો, તેમજ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં. આજના આ વિડીયોમાં આપણે ભારતના બંધારણની પ્રસ્તાવના વિશેની વાત કરીશું. સૌપ્રથમ આપણે ભારતના બંધારણનો ઇતિહાસ જોઈએ તો બ્રિટિશ શાસનની આધારશિલા વર્ષ ઈસવીસન 1600માં નખાઈ હતી. ત્યારબાદ એલિઝાબેથ પ્રથમ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ચાર્ટર દ્વારા વ્યાપાર કરવાની મંજૂરી આપવામાં આવી. તેમજ ધીમે ધીમે કંપનીએ સત્તાનું હસ્તાંતરણ કરવા માંડ્યું. આ દરમિયાન બ્રિટિશ સરકાર દ્વારા ભારત પર વિવિધ અધિનિયમો લાગુ પાડવામાં આવ્યા. આ અધિનિયમોની વાત કરીએ તો તેમાં 1773નો રેગ્યુલેટિંગ એક્ટ, 1833નો ચાર્ટર એક્ટ, 1853નો, 1858નો તેમજ 1861નો ચાર્ટર એક્ટ, 1892નો કાઉન્સિલ એક્ટ, 1909નો કાઉન્સિલ એક્ટ, વર્ષ 1919નો ભારતીય શાસન એક્ટ તેમજ 1935નો ભારતીય શાસન અધિનિયમનો સમાવેશ થાય છે. બંધારણની પ્રથમ માંગની વાત કરીએ તો વર્ષ 1895માં લોકમાન્ય ટિળક દ્વારા બંધારણની સૌપ્રથમ માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ 1919માં મોહનદાસ ગાંધી દ્વારા બંધારણની માંગ કરવામાં આવી અને છેલ્લે વર્ષ 1940માં પંડિત જવાહરલાલ નહેરુએ બંધારણની માંગ કરી હતી. ભારતની બંધારણ સભાની વાત કરીએ તો તે અપ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલા સદસ્યોની સભા હતી. તેમ છતાં પણ તે વાસ્તવિક પ્રતિનિધિક સંસ્થા હતી. ભારતના બંધારણની પ્રસ્તાવનાની વાત કરીએ, સૌપ્રથમ પ્રસ્તાવના શબ્દની સમજ મેળવીએ તો કોઈ પણ વિષયનું ટૂંકમાં સમજ આપતું લખાણ એટલે કે પ્રસ્તાવના. આપણે જોયું છે કે કોઈ પણ ભણવાનું પુસ્તક હોય અથવા અન્ય કોઈ પણ પુસ્તક હોય તો તેની શરૂઆતમાં એક પેજ પ્રસ્તાવનાનું હોય છે, જેમાં તે પુસ્તકનો વિષય શું છે, તેની માહિતી શું છે, માહિતી કયા પ્રકારની છે, તેના લેખકની ભાવના શું છે, પુસ્તક ક્યાંથી બનાવ્યું છે, કોના માટે લખ્યું છે, આ બધી જ માહિતી અતિશય ટૂંકમાં આપેલી હોય છે. આ પ્રસ્તાવના વાંચવાથી પુસ્તક વાંચનારને આખા પુસ્તકનો ટૂંકમાં ખ્યાલ આવી જાય છે. આ ટૂંકી માહિતીને આમુખ પણ કહી શકાય છે, જેનો અર્થ પૂરો વચન એવું થાય છે. ભારતનું બંધારણ એ પણ એક પુસ્તકની માફક લિખિત બંધારણ છે, જેની શરૂઆતમાં પ્રસ્તાવના એટલે કે આમુખ આપેલું છે. આ આમુખ ભારતીય બંધારણનું પ્રતિબિંબ છે. તેથી જ ડોક્ટર ભીમરાવ આંબેડકરે આ આમુખને બંધારણની આત્મા કહી છે. ભારતના બંધારણની પ્રસ્તાવનાની વાત કરીએ તો તે બંધારણના સંદર્ભમાં એક ઘોષણા છે, એક સંકલ્પ, એક પ્રતિજ્ઞા અને એક વચન છે. જે રીતે આપણે કોઈ ઘોષણા કરતા હોઈએ તે રીતે ભારતના બંધારણમાં લોકો પોતાને જ આ બંધારણ સમર્પિત કરે છે અને એટલા માટે જ પ્રસ્તાવનાની શરૂઆતમાં જ અમે ભારતના લોકો એવું સંબોધન કરવામાં આવ્યું છે. ભારતના બંધારણની પ્રસ્તાવના વિશ્વના બધા બંધારણોમાં સર્વશ્રેષ્ઠ પ્રસ્તાવના છે. દુનિયાના લિખિત બંધારણોના આમુખમાં ભારતનું આમુખ એ એક ઘોષણાત્મક આમુખ કહેવાય છે. ભારતના બંધારણની પ્રસ્તાવના બંધારણના આદર્શો, લક્ષ્યો અને આકાંક્ષાઓને દર્શાવે છે. તેથી જ ભારતના બંધારણની પ્રસ્તાવનાને બંધારણની ચાવી પણ કહેવાય છે. ડોક્ટર આંબેડકરે બંધારણની પ્રસ્તાવનાને બંધારણનો આત્મા કહ્યો છે. સુપ્રીમ કોર્ટે ત્યાં સુધી કહ્યું છે કે બંધારણના નિર્માતાઓના વિચાર અને ઉદ્દેશ્ય જાણવા હોય તો પ્રસ્તાવનામાં તે જાણી શકાય છે. આ સિવાય પ્રસ્તાવનામાં બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે તેની તારીખનો પણ ઉલ્લેખ છે. આપણે જાણીએ છીએ કે ભારતના બંધારણમાં વિશ્વના વિવિધ દેશોમાંથી અમુક ભાગ લેવામાં આવ્યો છે. બંધારણની પ્રસ્તાવનાની વાત કરીએ તો તેનો સ્ત્રોત આયર્લેન્ડના બંધારણમાંથી લેવાયો છે, તેમજ તેનો એક સંક્ષિપ્ત ભાગ અમેરિકાના બંધારણમાંથી પણ લેવાયો છે. બંધારણની પ્રસ્તાવનાનો ડ્રાફ્ટ B.N. રાવ દ્વારા તૈયાર કરાયો હતો. બંધારણની પ્રસ્તાવના એટલે કે તેના કાચા મુસદ્દા માટેના ઉદ્દેશ્ય પ્રસ્તાવની વાત કરીએ તો આ માટેનો ઉદ્દેશ્ય પ્રસ્તાવ પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા 13 ડિસેમ્બર 1946ના રોજ બંધારણ સભા સમક્ષ રજૂ કરાયો હતો. આ પ્રસ્તાવને બંધારણ સભા દ્વારા 22 જાન્યુઆરી 1947ના રોજ સર્વસંમતિથી સ્વીકાર કરાયો હતો. શરૂઆતમાં
બંધારણની પ્રસ્તાવના એ બંધારણનો ભાગ હતો નહીં, પરંતુ કેશવાનંદ ભારતી વિવાદ 1973 બાદ ભારતની બંધારણની પ્રસ્તાવનાને બંધારણનો ભાગ ગણવામાં આવે છે. પ્રસ્તાવનામાં સંશોધન કરી શકાય કે નહીં તે અંગે ન્યાયાલયમાં ખૂબ વિવાદો થયેલા છે. તેમજ સુપ્રીમ કોર્ટ દ્વારા પોતાના આખરી ચુકાદામાં જે જણાવ્યું છે તેના મુજબ સંસદ પ્રસ્તાવનામાં સંશોધન કરી શકે, પરંતુ તેના મૂળભૂત માળખામાં ફેરફાર કરી શકે નહીં. વધુમાં પ્રસ્તાવનાનું મૂળભૂત માળખું નક્કી કરવાનો અધિકાર સુપ્રીમ કોર્ટ પાસે છે. ભારતના બંધારણની પ્રસ્તાવના સાથે સંકળાયેલા વિવાદોની વાત કરીએ તો તેમાં મુખ્યત્વે 3 વિવાદો ગણાવી શકાય, જેમાં યુનિયન ઓફ ઇન્ડિયા 1957, બેરુબાડી વિવાદ 1960 તેમજ કેશવાનંદ ભારતી વિવાદ 1973 નો સમાવેશ થાય છે. ભારતના બંધારણની પ્રસ્તાવના સાથે સંકળાયેલા શબ્દોની યાદી જોઈએ તો તેમાં મુખ્યત્વે આ પ્રકારના શબ્દો આવે છે. ગણરાજ્ય. ગણરાજ્ય એટલે એવું રાજ્ય કે જેનો રાષ્ટ્રપ્રમુખ આનુવંશિક હોવાને બદલે નિર્વાચિત વ્યક્તિ હોય, જેમ કે ભારતના રાષ્ટ્રપતિ. ત્યારબાદનો શબ્દ છે સ્વતંત્ર અને પ્રભુસત્તા સંપન્ન. આ શબ્દનો મતલબ એ થાય છે કે ભારત દેશ એ સંપૂર્ણ રીતે સ્વતંત્ર છે અને પોતાનું બંધારણ બનાવી અને લાગુ કરવા માટે પોતે પૂરેપૂરી પ્રભુસત્તા ધરાવે છે. લોકતંત્ર. પ્રાતિનિધિક લોકતંત્ર એટલે કે એવી વ્યવસ્થા જ્યાં જનમત સંગ્રહ કરવાને બદલે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા નિર્ણયો લેવામાં આવતા હોય, જેમ કે ભારતના નાગરિકો સાંસદોને ચૂંટે છે અને બધા સાંસદો દ્વારા દેશના તમામ નિર્ણયો લેવાય છે. ત્યારબાદના શબ્દ છે આર્થિક, રાજનૈતિક અને સામાજિક ન્યાય. આ શબ્દનો મતલબ એવો છે કે આર્થિક, રાજનૈતિક અને સામાજિક દ્રષ્ટિએ વ્યક્તિ અથવા તો મનુષ્ય વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદ ન થાય તે પ્રકારનું ભારત સરકારનું વલણ રહેશે. પ્રસ્તાવના સાથે જોડાયેલા અન્ય શબ્દ જોઈએ તો તેમાં સમાજવાદી, પંથનિરપેક્ષ અને અખંડતા શબ્દનો સમાવેશ થાય છે. આ શબ્દો 42માં સંશોધન દ્વારા વર્ષ 1976માં જોડાયા હતા. આ શબ્દોમાં સમાજવાદી શબ્દનો અર્થ ઉત્પાદન અને વિતરણના સાધનોનું રાષ્ટ્રીયકરણ કરવાને બદલે અમીર અને ગરીબ વચ્ચેની દૂરી ઓછી કરવાનો ધ્યેય એવો થાય છે. તેમજ પંથનિરપેક્ષ શબ્દનો મતલબ એવો છે કે સરકાર દ્વારા બધા જ ધર્મોનું સંરક્ષણ અને સન્માન કરવામાં આવશે. 42માં સંશોધનની વાત કરીએ તો આ સંશોધન તારીખ 3 જાન્યુઆરી 1977ના રોજ અમલમાં આવ્યું હતું. આ સંશોધનને મિની બંધારણ અથવા તો ઇન્દિરાનું બંધારણ તરીકે પણ ઓળખાય છે. ભારતીય બંધારણની પ્રસ્તાવનાના નકારાત્મક પાસા જોઈએ તો તેમાં આ પ્રકારના મુદ્દાઓનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે પ્રસ્તાવના એ બંધારણનો મહત્વનો અંગ નથી, કારણ કે તે રાજ્યના કોઈ પણ અંગને શક્તિ આપતું નથી તેમજ કોઈ શક્તિ પર રોક પણ લગાવી શકતું નથી. આ જ રીતે પ્રસ્તાવનાને આધારે ન્યાયાલયમાં કોઈ પણ વાદ વિવાદ લાવી શકાય નહીં. એવું પણ કહેવાય છે કે પ્રસ્તાવના એ બંધારણનું માત્ર શોભાત્મક આભૂષણ છે. સુપ્રીમ કોર્ટ પણ પ્રસ્તાવનાનો ઉપયોગ ફક્ત અમુક કિસ્સાઓમાં જ કાયદાકીય અસ્પષ્ટતા દૂર કરવા માટે જ કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. ભારતના બંધારણની પ્રસ્તાવનાનો આ વિડીયો આપ સૌને ગમ્યો હશે તેવી અમને આશા છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. વિડીયો વિશેના તમારા વિચારો તેમજ જો કોઈ વધારાની પૂરક માહિતી હોય તો તે પણ કમેન્ટ દ્વારા જરૂર આપશો. કોઈ પણ પરીક્ષાની ઘેર બેઠા તૈયારી કરવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરશો. સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઈક કરવાનું તેમજ મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં. થેન્ક યુ. જય હિન્દ.